नमस्कार विद्यार्थी मित्रों, वेट डिजिटल एज्युकेशन में आपनु स्वागत छे। आ वीडियो लेक्चर नी अंदर आपणे धोरण 9 गणित प्रथम परीक्षा नमूनानुं प्रश्नपत्र के जे तमारी आवनारी परीक्षा माटे एना प्रेक्टिस माटे खूब ज जरूरी जे बोर्ड द्वारा बहार पाडवामां आवेलुं छे। तो आजे आपणे आ प्रश्नपत्रनो विभाग ए अने विभाग बी सॉल्व करवा जई रह्या छीए, जेमां विभाग ए के जे आपणने 10 ગુણનો વિભાગ છે એટલે કે એમાં એક ગુણના 10 પ્રશ્નો જેની અંદર ખરા ખોટા, ખાલી જગ્યા, વિકલ્પો અને ટૂંક જવાબી પ્રશ્નો પણ હશે। તો આપણે આ સૌ પ્રથમ એ વિભાગ સોલ્વ કરીએ। પહેલું આપણને કીધું છે નીચેના ખરા વિધાનો છે કે ખોટા વિધાનો છે તે જણાવો। દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, તો એના માટે એક તમારે સિરીઝ યાદ રાખવાની। प्राकृतिक संख्या नो गण एटले एन, क्यों आवशे एन, एन सबसेट, सबसेट एटले उपगण, उपगण एटले के जे आखे आखो अन्य कोई गणनी अंदर समायेलो छे। एन सबसेट झेड सबसेट क्यू सबसेट आर, एन एटले प्राकृतिक संख्या, झेड एटले पूर्ण संख्या, क्यू एटले समय संख्या, आर एटले वास्तविक संख्या। हवे आपणने कीधुं छे पूर्ण संख्या ए प्राकृतिक संख्या छे। पूर्ण संख्या एटले झेड थाय, पूर्ण अथवा पूर्णांक के जेनी अंदर ऋण पण होई शके, झीरो पण होय अने धन पण होय। अने प्राकृतिक संख्या जे एक थी शुरू थाय छे, तो पूर्ण संख्या एटले ऋणवाळी संख्या जे प्राकृतिकमां नहीं होय, क्रिया ऊंधी थाय छे। एन सबसेट झेड से आपने पूछू से झेड सबसेट एन, तो एना आधार आप कही सकिए पहलू विधान है खोटू है, कारण के पूर्ण संख्या प्राकृतिक संख्या होती नहीं, पण दरेक प्राकृतिक से पूर्ण है। बीजू विधान कीधु से दरेक प्राकृतिक संख्या वास्तविक है, एटले अहीं थी आपणे अहीं जवानू छे। तो दरेक प्राकृतिक संख्या वास्तविक एटले आर, आर एटले जेनी अंदर बधी ज संख्याओनो समावेश थाय छे, तो प्राकृतिक संख्या ए वास्तविक संख्या कही शकीए। एटले विधान केवुं थाय छे, खरुं थाय छे। एटले पहेलुं विधान छे खोटुं छे, बीजुं विधान छे ए खरुं छे। त्यार पछी आपणने विकल्पो कीधा छे के त्रीजो 125 नी माइनस 1/3 नी किंमत शोधो। 125 एनी माइनस 1/3 छे। હવે આનું આપણે મૂલ્ય શોધવાનું છે, તો સૌ પ્રથમ તો માઇનસ ઘાતને આપણે શું કરીશું, પ્લસ કરીશું। પ્લસ કરવા માટે તો કે 1/6 લઈ આવવાનું, 1/6 125ની 1/3 ઘાત થાય, એટલે માઇનસ ઘાત હતી પ્લસ થઈ ગઈ। હવે એને આગળ ગણતરી કરીએ તો 1/125 1/3 એનો મતલબ જે આધાર તરીકે સંખ્યા છે એનો ઘન, कई संख्या नो घन 125 थाय, तो 5/3 एनी 1/3 घात। हवे अहीं तमे जोई शको घातनी घात एटले घातांक नो गुणाकार थाय, एटले 3 × 1/3, आ 3 कैंसल थता 1/5 एटले 5। तो ए विकल्पनी अंदर आपणो जवाब नथी, आपणो जवाब क्या छे, तो के बी विकल्पनी अंदर मूल्य छे 1/5। चौथुं कीधुं छे जो पी ऑफ वाय बराबर y²-y+4 तो पी ऑफ 2 बराबर केटला, एटले के वायना स्थाने आपणे केटला मूकवाना छे, 2 मूकवाना छे। पी ऑफ वाय आपणने शुं कीधुं छे, पी ऑफ वाय बराबर y²-y+4, વાયનું મૂલ્ય 2 એટલે પી ઓફ 2 2² + 4, 2² - 4 - 2 + 4, 4 અને 4 એટલે 8 - 2 એટલે કેટલા મળશે, 6 મળશે। તો ચોથામાં આપણને 4, 10, 4, 2 અને 6, તો ડી વિકલ્પની અંદર આપણને 6 આપ્યા છે, તો આપણો જવાબ કયો આવશે, ડી બરાબર 6।
त्यार पछी आगळ जोईए तो नीचेना विधानों साचा बने ते प्रमाणे खाली जग्या पूरो। घन ने खाली जग्या परिमाण होय छे तो घनना परिमाण केटला छे? त्रण छे। कया कया? तो के लंबाई, पहोळाई अने ऊंचाई। આપણો જવાબ ફક્ત ત્રણ જ છે, પરંતુ ટૂંકા સવાલની અંદર આપણને એવું પૂછે કે ઘનના પરિમાણ જણાવો, તો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, એટલે ઘનને આપણે ત્રણ રીતે માપી શકીએ, જેટલી રીતે માપી શકાય એના પરિમાણ બને, એટલે ઘનને કેટલા પરિમાણ બનશે? ત્રણ। છઠ્ઠો સવાલ છે, પાયથાગોરસ એ ખાલી જગ્યાના શિષ્ય હતા, તો એ તો તમને ખ્યાલ જ હોય, પાયથાગોરસ એ કોના શિષ્ય હતા? તો કે થેલ્સના શિષ્ય હતા। સાતમો સવાલ છે, પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ બે બહુપદીનું શૂન્ય શોધો। હવે શૂન્ય શોધવા માટે શું કરવાનું? તો કે પી ઓફ એક્સ બહુપદી જે આપણને આપેલી હોય એમાં પી ઓફ એક્સનું મૂલ્ય આપણે ઝીરો લેવાનું, બરાબર ત્રણ એક્સ માઇનસ ટુ, બેનું સ્થાન ફેરવતા એ પ્લસ થશે, બરાબર ત્રણ એક્સ। શૂન્ય શોધવું એટલે એક્સ મેળવવો, તો એક્સ બરાબર બેના છેદમાં ત્રણ। આ આપણી પી ઓફ એક્સ બહુપદીનું શૂન્ય થયું, બરાબર। ત્યાર પછી એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો, અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય છે? તો અશક્ય ઘટના છે એટલે એની સંભાવના આપણને કેટલી મળશે? ઝીરો મળશે। ત્યાર પછી કીધું કે બે ભિન્ન સમતલ્ય રેખાઓ પરસ્પર છેદતી ન હોય તો એના વિશે શું કહી શકાય? હવે જો બે ભિન્ન સમતલ્ય રેખાઓ પરસ્પર છેદતી ન હોય તો એ બંને રેખાઓ સમાંતર રેખા છે એમ કહેવાય। શું કહેશું? સમાંતર રેખા છે એમ આપણે કહી શકીએ, કારણ કે પરસ્પર છેદતી નથી। દસમો સવાલ છે, ત્રણ ભિન્ન અસમરેખ બિંદુમાંથી કેટલી રેખાઓ પસાર કરી શકાય? હવે ત્રણ ભિન્ન અસમરેખ બિંદુ છે, એ બિંદુ, બી બિંદુ અને સી બિંદુ, આવા ત્રણ અસમરેખ ભિન્ન છે, તો એમાંથી કેટલી રેખાઓ? આપેલી રેખા, બીજી રેખા, ત્રીજી રેખા, આ સિવાય કોઈ રેખા પસાર કરી શકાય? ન કરી શકાય। તો ત્રણ ભિન્ન અસમરેખ બિંદુમાંથી આપણને કેટલી રેખા મળશે? તો કે ત્રણ રેખા મળશે। કેટલી મળશે? ત્રણ। તો ખૂબ જ સરળ એવો આપણો વિભાગ છે અને તમે સરળતાથી એને સોલ્વ કરી શકો। ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી। તો વિભાગ બીની અંદર નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો। પ્રશ્ન ક્રમાંક છે 11-18 અને પ્રત્યેકના બે ગુણ છે, એટલે કે આખો વિભાગ આપણને 16 ગુણ અપાવે છે। તો મિત્રો, જો તમે સારી એવી પ્રેક્ટિસ કરી હોય તો 16માંથી 16 ગુણ પ્રાપ્ત કરી શકો છો, અને કઈ મેથડથી આપણે દાખલા ગણવાના છે તો એ હવે આપણે એની શરૂઆત કરીએ। 11મો સવાલ છે, 3 અને 4 વચ્ચેની 4 સમય સંખ્યાઓ લખો। કેટલી લખવાની છે? 4 જેટલી સમય સંખ્યા લખવાની છે। કોની વચ્ચે? તો કે 3 અને 4 વચ્ચે। શું કરશો? સમય સંખ્યા કીધું, સમય સંખ્યા એટલે પી ઓફ ક્યુ સ્વરૂપમાં જેને આપણે લાવી શકીએ એવી સંખ્યાને સમય સંખ્યા કહેવાય। તો એવી કોઈ એક સંખ્યા પસંદ કરો કે બંને સંખ્યાના અંશ અને છેદને આપણે ગુણી શકીએ, અને એ બંને સંખ્યાને ગુણતા એમની વચ્ચેનો ગેપ આપણને 4 સંખ્યા જેટલો તો મિનિમમ મળવો જોઈએ। હવે હું બંને સંખ્યાને 7 વડે, 3 છે તો એને ગુણ્યા 7 ના છેદમાં 7, બરાબર આપણને મળશે 21 ના છેદમાં 7। 7 તેરી 21 આવી ગયું। બીજી સંખ્યા છે 4, એને પણ હું 7 ના છેદમાં 7 વડે ગુણું, એટલે 7 ચોક 28 ના છેદમાં 7, 7 ચોક 28 આપણી મૂળ સંખ્યા મળી ગઈ। હવે આ બંને સંખ્યાઓ વચ્ચેની આપણે ગોતવાની છે, તો 21 અને 28ની વચ્ચે તમે જુઓ તો આપણને કેટલો ગેપ મળે? તો કે 22 ના છેદમાં 7 મળે, 23 ના છેદમાં 7 મળે,
चौबीस ना छेद में सात मळे, पच्चीस ना छेद में सात मळे, छवीस ना छेद में सात, पण आपणे चार ज कीधी छे। तो आ बे संख्यानी वच्चेनी आपणे चार संख्याओ लई शकीए के जे केवी छे, समय संख्या छे। बारमो सवाल शुं कीधो छे के सादुरूप आपो, बे संख्याओ आपणे आपी छे, बे नी बेना छेद में त्रण घात एने गुण्या बे नी एकना छेद में पांच घात। हवे जेमनो आपणे सादुरूप आपवानो छे, बे संख्या वच्चे गुणाकार आपेलो छे, बन्ने संख्यानो आधार समान छे, आधार समान होय अने वच्चे गुणाकार होय त्यारे घातांकनो सरवाळो थाय। शुं थाय? सरवाळो। तो आपणे लखी शकीए बे नी बेना छेद में त्रण घात प्लस एकना छेद में पांच घात, घातांकनो शुं करवानो? सरवाळो। हवे त्रण अने पांच तो एनो लसा लईए तो पांच तेरी पंदर मळशे, त्रण छे एनी जग्याए पंदर लाववा, आपणे त्रण ने पांच वडे गुणवाना, तो अंश ने पण पांच वडे गुणता, पांच दू दस, पांच छे एने केटला वडे गुणशुं? पंदर लाववा माटे त्रण वडे, तो अंश ने त्रण वडे गुणता, त्रण एका त्रण बराबर बे नी दस ने त्रण तेर, तेरना छेदमां पंदर घात। तो आ रीते आપણને એનું સાદુરૂપ મળે, બરાબર? એકદમ ઈઝી દાખલો છે। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 13 કે નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો। બહુપદીની ઘાત એટલે આપેલ બહુપદીમાં મહત્તમ ઘાત હોય એને બહુપદીની ઘાત કહેવાય। પહેલું આપણને આપ્યું છે 5t માઈનસ રૂટ 7, સુરેખ બહુપદી છે। હવે સુરેખ બહુપદીની મહત્તમ ઘાત કેટલી હોય? તો કે મહત્તમ ઘાત એક હોય। ચલ તરીકે ટી આપેલો છે, અહીં ટીની એક ઘાત છે અને અહીં ટી નથી, એટલે ઘાત કેટલી આવશે? ઝીરો। તો મહત્તમ ઘાત કેટલી થઈ? મહત્તમ ઘાત એ બહુપદીનો ઘાત બને, તો મહત્તમ ઘાત અહીં એક છે, તો આપણે લખી શકીએ બહુપદીનો ઘાત એક મળે, કેટલા મળશે? એક। બીજું વિધાન છે 4 માઇનસ વાય સ્ક્વેર, ચલ તરીકે વાય છે, પહેલું પદ અચળ છે એટલે એની ઘાત ઝીરો હોય, બીજું પદની ઘાત આપણને બે આપી છે એટલે મોટી ઘાત બે થાય છે, તેથી બહુપદીનો ઘાત કેટલો મળે? કેટલો મળશે? બે મળશે। ત્યાર પછી આગળ વધીએ તો 14મો પ્રશ્ન આપણને કીધો છે કે 12x² માઇનસ 7x પ્લસ 1ના અવયવો પાડો, અથવા 12x પ્લસ 1 આખા પદના ઘનનું વિસ્તરણ કરો। તો પહેલા આપણે 14મા પ્રશ્નનો પહેલો દાખલો જોઈએ। 12x² માઇનસ 7x પ્લસ 1, આ આપણને બહુપદી આપી છે અને આપણે શું પાડવાના છે? અવયવો। ચલ તરીકે એક્સ આપેલો છે એટલે પી ઓફ એક્સ બહુપદી કહેવાય છે, તો પી ઓફ એક્સ બરાબર 12x² માઇનસ 7x પ્લસ 1। હવે અવયવ પાડવા માટે ત્રણ પદ આપેલા છે, પ્રથમ પદનો સહગુણક છે 12, અંતિમ પદનો 1, એટલે 12 એકા 12 મળશે। હવે 12ના એવા બે અવયવો પાડો કે જેમનો છેલ્લું પદ આપણને પ્લસ આપ્યું છે, તો પ્લસ એટલે અવયવનો સરવાળો કરી અને મધ્યમ પદ લાવવાનું છે એટલે 7, તો 4 તેરી 12, 4 ને 3 કેટલા થશે? 7। હવે 7 આપણે માઇનસ જોઈએ તો બંને અવયવને કેવા કરીએ? માઇનસ 12x² હવે 7ના સ્થાને આ બંને અવયવને ગોઠવી દઈએ, 4x માઇનસ 3x પ્લસ 1, બે પદમાંથી કોમન કાઢીએ 4x, 3x માઇનસ 1,
હવે આ બે પદમાંથી કોઈ વસ્તુ કોમન નીકળતી નથી તો એક કોમન નીકળે, પણ એની સાથે નિશાની, તો પહેલી નિશાની હોય એ માઇનસ એક, એટલે ત્રણ એક્સ માઇનસ વન. પહેલો અવયવ આપણો ત્રણ એક્સ માઇનસ વન અને બીજો અવયવ આપણને મળ્યો ચાર એક્સ માઇનસ વન. તો આ એના થયા અવયવો. અથવાની અંદર જે આપણને દાખલો આપ્યો છે એનું આપણે વિસ્તરણ કરવાનું છે. કીધું છે ટુ એક્સ પ્લસ વન આખા પદનો ઘન. હવે દ્વિપદીના ઘનનું વિસ્તરણ છે તો પહેલા પદનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા પહેલું પદ, એને ગુણ્યા બીજું પદ, એને ગુણ્યા આખો કાઉન્સ એટલે ટુ એક્સ પ્લસ વન વત્તા બીજા પદનો ઘન એટલે ત્રણનો ઘન. બેનો ઘન એટલે આઠ, એટલે આઠ એક્સનો ઘન પ્લસ આ ત્રણનો ગુણાકાર તો કેટલા થશે છ એક્સ, એને ગુણ્યા ટુ એક્સ પ્લસ વન વત્તા એકનો ઘન એક થશે આઠ એક્સ ઘન. હવે આને આપણે આ રીતે અંદર ગુણવાનું છે બાર એક્સનો વર્ગ પ્લસ છ એક્સ પ્લસ વન. તો આ થયું એનું વિસ્તરણ, ખૂબ જ સરળ, તમને વિસ્તરણ તો ખ્યાલ જ હશે. ત્યાર પછી કીધું છે કે જે આપેલા બિંદુઓની જોડ છે એ કયા ચરણમાં છે તે જણાવો. હવે ચરણની વાત આવે તો તમને ખ્યાલ જ હશે કે બંને અક્ષ છે આપણને ચાર ચરણની અંદર વિભાજિત કરે, એમાં પહેલા ચરણમાં બંને યામ પ્લસ હોય, બીજા ચરણમાં એક્સ યામ માઇનસ અને વાય યામ પ્લસ, ત્રીજા ચરણમાં બંને યામ માઇનસ હોય, ચોથા ચરણમાં પ્લસ અને માઇનસ હોય. હવે આના આધારે તમારે આ બધા જ બિંદુઓ કયા કયા ચરણની અંદર છે એ દર્શાવવાનું છે. પંદરમો સવાલ, જેમાં પહેલું આપણને કીધું છે માઇનસ બે અને ચાર. હવે કયું આવ્યું તો કે માઇનસ અને પ્લસ, તો માઇનસ અને પ્લસ કયા ચરણમાં છે તો કે બીજા ચરણમાં. આ આપણું પહેલું ચરણ છે, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ. તો માઇનસ અને પ્લસ તો એ કયા ચરણની અંદર દેખાય છે તો કે બીજા ચરણની અંદર. તો આપણે લખી શકીએ દ્વિતીય ચરણ. ત્યાર પછી છે ત્રણ અને માઇનસ એક. તો પ્લસ માઇનસ આવ્યું, પ્લસ માઇનસ કયા ચરણની અંદર તો કે ચતુર્થ ચરણ. ત્યાર પછી છે એક અને બે. એક અને બે એટલે બંને પ્લસ છે, કયા ચરણની અંદર આવશે? પ્રથમ ચરણ. ત્યાર પછી છે માઇનસ ત્રણ માઇનસ પાંચ. બંને યામ માઇનસ છે તો બંને યામ માઇનસ વાળું કયું ચરણ? ત્રીજું ચરણ. તો કે તૃતીય ચરણ. તો આ રીતે તમે ચરણ દર્શાવી શકો. ત્યાર પછી સોળમો પ્રશ્ન કીધો છે નીચેના પ્રશ્નના જવાબ આપો. એમાં પેટા પ્રશ્ન બે છે. યામ સમતલમાં કોઈ પણ બિંદુ દર્શાવવા ઉપયોગમાં લેવાતી સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓના નામ જણાવો. યામ સમતલની અંદર બિંદુઓ આપણે દર્શાવીએ છીએ તો એમાં બે રેખાનો ઉપયોગ કરીએ. પહેલી રેખા છે સમક્ષિતિજ રેખા અને બીજી રેખા છે શિરોલંબ રેખા. તો એના નામ આપણે જણાવવાના છે. તો સમક્ષિતિજ રેખા તો એને આપણે એક્સ અક્ષ કહીશું. કયો અક્ષ? એક્સ અક્ષ. ત્યાર પછી બીજી રેખા કીધી છે શિરોલંબ રેખા. તો શિરોલંબ રેખાને શું કહીશું? વાય અક્ષ. બીજો પ્રશ્ન કીધો છે એમાં
के एक्स अक्ष अने वाय अक्ष द्वारा बनता समतलना दरेक भाग ने शू कहवाय। हमणा आपणे जोयुं आगळना प्रश्नमां केटला भाग बनावे, चार भाग। तो ए चारे भाग ने आपणे शू कहीशुं, तो के चरण कहीशुं। तो आपणो जवाब शू आवशे, तो के एक्स अक्ष अने वाय अक्ष। वाय अक्ष द्वारा बनता समतलना दरेक भागने चरण अथवा पाद कहे छे। तो आ रीते तमारे आखो जवाब लखवानो छे। आपणे ए विभागनो प्रश्न नथी कि जेमां एक वाक्य के एक शब्दमां आपणे जवाब लखी शकीए। आ रीते आखा वाक्यनी अंदर जवाब लखवानो छे। 17મો प्रश्न कीधो छे कि जो एक्स बराबर 2 अने वाय बराबर 1 ए समीकरण 2x प्लस 3y बराबर के नो एक उकेल होय तो के नी किंमत आपणे शोधवानी छे। હવે 17માની અંદર શું કીધું છે કે એક્સ બરાબર 2 છે અને વાય બરાબર 1 છે। સમીકરણ આપણને આપ્યું છે 2x પ્લસ 3y બરાબર કે। તો આની અંદર x અને y નું મૂલ્ય આપણને આપ્યું છે, એ મૂલ્ય મૂકી અને આપણે k નું મૂલ્ય શોધવાનું છે। x તરીકે 2 પ્લસ વાયનું મૂલ્ય છે 1 બરાબર કે, તેથી 2 દુ 4 પ્લસ 3 બરાબર કે એટલે 7 બરાબર કે, તેથી કે બરાબર કેટલા આવશે 7। અથવાની અંદર કીધું કે પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9 સમીકરણના 4 ઉકેલ લખો। કેટલા ઉકેલ લખવાના છે? 4। સમીકરણ આપણને કયું આપ્યું છે? તો કે પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9। તો સૌ પ્રથમ શું કરશું? તો કે કોઈ એક ચલને આપણે કરતા બનાવીશું। કયો ચલ? તો કે જે સહગુણક વગરનો છે એમને કરતા બનાવીએ। તો સહગુણક વગરનો કોણ છે? વાય છે, તેથી વાય બરાબર આપણને કેટલા મળશે? 9 માઇનસ પાઈ ગુણ્યા એક્સ, એટલે કે પાઈ એક્સ। હવે આની અંદર એક્સનું મૂલ્ય આપણે મૂકતું જવાનું અને વાયનું મૂલ્ય આપણને મળતું જશે। હવે તમે જુઓ કે પાઈની કિંમત તમે મૂકો તો 22ના છેદમાં 7 મૂકો, તો એક્સની કિંમત એવી પસંદ કરો કે જેના વડે એ વિભાજ્ય હોય। દાખલા તરીકે આપણે એક્સની કિંમત પહેલાં કેટલી લઈએ? તો કે 7 લઈએ। એક્સ બરાબર 7 લેતા તો વાય બરાબર 9 માઇનસ પાઈનું મૂલ્ય કેટલું? તો કે 22ના છેદમાં 7। એક્સનું મૂલ્ય કેટલું લીધું? 7, એટલે 7 કેન્સલ। તો આ રીતે ઉડી જતા હોય એવી રીતે એક્સની કિંમત આપણે પસંદ કરવાની, તેથી વાય બરાબર 9 માઇનસ 22। 22માંથી કેટલા બાદ કરવાના છે? 9। કેટલા મળશે? તો કે માઇનસ 13। તો એના આધારે પહેલો ઉકેલ આપણો કયો આવ્યો? તો કે એક્સ બરાબર આપણે કેટલા લીધા હતા? 7, ત્યારે વાય બરાબર કેટલા મળ્યા? માઇનસ 13। આ આપણો પહેલો ઉકેલ। ત્યાર પછી એક્સ બરાબર માઇનસ 7 લેતા તો વાય બરાબર 9 માઇનસ 22ના છેદમાં 7 એને ગુણ્યા માઇનસ 7। હવે 7 કેન્સલ થશે પણ માઇનસ 1 મળશે, તો માઇનસ માઇનસ કેટલા આવશે? પ્લસ આવશે, એટલે વાય બરાબર કેટલા મળશે? તો કે 31 મળશે। તો ઉકેલ આપણને શું મળશે? માઇનસ 7 અને 31। આ બીજો ઉકેલ મળ્યો।
आवा केटला उकेल आपणे शोधवाना छे? चार उकेल। हवे एक्स बराबर 14 लईए, केटला 14, तेथी वाय बराबर 9 माइनस 22 ना छेद में 7, एने गुण्या 14, 7 2 14, तेथी वाय बराबर 9 माइनस 44। હવે 9માંથી 44 બાદ કરવાના છે, તો 14 9 એટલે 5, માઇનસ 35, ઉકેલ આપણને મળશે 14 અને -35 બરાબર। ચોથો ઉકેલ તો કે એક્સ બરાબર તમે કોઈ પણ એવી કિંમત ધારણ કરો કે જેના 7 વડે વિભાજ્ય હોય, તો ચોથો ઉકેલ તમે જાતે કરી શકશો અને એ પણ તમારે જાતે કરવાનો પણ છે। પછી કીધું છે 18મો પ્રશ્ન, જે આપણા બી વિભાગનો છેલ્લો પ્રશ્ન છે, કે ક્રિકેટમાં એક મહિલા ખેલાડીએ 30 બોલમાં 6 વાર દડાને ક્ષેત્ર રેખાની બહાર મોકલ્યો, ક્ષેત્ર રેખા એટલે બાઉન્ડ્રીની બહાર, તેણીએ દડાને ક્ષેત્ર રેખાની બહાર ન મોકલ્યો હોય તેની સંભાવના શોધવાની છે। હવે અથવાની અંદર આપણને આપેલું છે, હવે સૌ પ્રથમ તો કુલ ઘટના આપણે શોધી લેવાની છે, કેટલા બોલ, તો કે 6 દડાએ રમી છે એટલે કુલ ઘટના, સોરી 30 બોલ રમી છે એટલે કુલ ઘટના થશે 30। હવે એમાંથી 6 વાર દડાને ક્ષેત્ર રેખાની બહાર મોકલ્યો છે, તો ક્ષેત્ર રેખાની બહાર મોકલેલ દડાની સંખ્યા કેટલી વાર મોકલ્યો છે? 6 વાર। તો ક્ષેત્ર રેખાની બહાર ન મોકલે વલે એની સંખ્યા, તેથી ક્ષેત્ર રેખાની બહાર ન મોકલેલ ની સંખ્યા કેટલી મળશે? તો કે 30માંથી આપણે 6 બાદ કરીએ, કુલ દડા 30 છે, એમાંથી 6 વાર એણે ક્ષેત્ર રેખાની બહાર મોકલ્યો, તો આપણને 24 દડા એવા મળશે કે જે બાઉન્ડ્રીની બહાર ગયા નથી। ક્ષેત્ર સંભાવના આપણે ક્ષેત્ર રેખાની બહાર ન મોકલા હોય એની શોધવાની છે। તો ધારો કે દડાને ક્ષેત્ર રેખાની બહાર ન મોકલેલ દડાની સંભાવના પી ઓફ એ છે। હવે સંભાવના તમે જાણો છો કે પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામ છેલ્લમાં છેદમાં કુલ, તો બહાર ન મોકલેલા હોય એના માટેના સાનુકૂળ પરિણામ કેટલા છે? 24, એટલે 24 ને કુલ છે 30, 6 4 24, 6 5 30, 6 6 કેન્સલ, 4 ના છેદમાં 5, 4ને આપણે 5 વડે ભાગીએ તો કેટલા થશે? તો કે 0.8, તો સંભાવના મળશે આપણને 0.8, અથવા 4 ના છેદમાં 5 પણ રાખી શકાય। અથવાની અંદર આપણને આપેલું છે કે એક સિક્કાને 3 વાર ઉછાળતા સિક્કા પર છાપ કરતા કાંટો વધારે આવવાની સંભાવના, અથવાનો દાખલો કુલ ઘટના 3 વાર છે એટલે કુલ ઘટના કેટલી થશે? તો કુલ ઘટના થશે 8। કુલ ઘટના પહેલા લખી દેવાની, એચ એચ એચ
एच एच टी एच टी एच अने टी एच एच पछी ट्रिपल टी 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 एच टी एच टी एच टी टी હવે આમાંથી છાપ કરતા કાંટો વધારે મળવાની સંભાવના, કાંટો વધારે હોવો જોઈએ, તો કાંટો વધારે હોય એવી આપણને કેટલી ઘટના મળે કે જેમાં છાપ ઓછી હોય અને કાંટો વધારે હોય, તો એવી ઘટના આપણી પાસે કેટલી છે? તો કે ચાર છે. કેટલી છે? ચાર. ત્રિપલ ટી, આમાં બે વખત ટી છે એટલે છાપ કરતા કાંટો વધી ગયો, આમાં પણ એ રીતે છે, આમાં પણ એ રીતે છે, બરાબર. હવે એની સંભાવના શોધવા માટે કુલ ઘટના આપણી પાસે આઠ છે, સાનુકૂળ પરિણામ આપણને ચાર મળે છે. તો પી ઓફ એ બરાબર ચારના છેદમાં આઠ એટલે એકના છેદમાં બે બરાબર 0.5. તો આ આપણી થઈ સંભાવના. તો મિત્રો, અહીં આપણે સેક્શન એ અને સેક્શન બી કે જેમનું સંપૂર્ણ સોલ્યુશન અને કઈ મેથડથી દાખલાને ગણવાનો, કેવી રીતે ગણવાનો એ રીતે પણ આપણે ચર્ચા કરી. તો આ રીતે તમે પરીક્ષાની અંદર ગણો તો તમને પૂરેપૂરા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. તો આ વિડીયો લેક્ચરમાં આટલું રાખીએ. ફરી મળીએ. અસ્તુ. જય હિન્દ. જય ભારત.